कृष्ण हरे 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 कृष्ण हरे हरे कृष्ण हरे कृष्ण माता जी, दंडवत हरे प्रणाम। कृष्ण हरे कृष्ण प्रभु जी हरे कृष्ण हरे हरे कृष्ण कृष्ण माता। माता जी दंडवत प्रणाम। हरे कृष्ण બધા હરે ભક્તોને કૃષ્ણ ખૂબ માતાજી સ્વાગત છે દંડવત બધાનું પ્રણામ. રાધા કૃષ્ણ મંદિર તરફથી બધાનું સ્વાગત છે. હરે કૃષ્ણ. જય રાધા માધવ જય કુંજ બિહારી જય રાધા માધવ જય કુંજ બિહારી જય ગોપીજન જય ગિરિધારી જય ગોપીજન જય ગિરિધારી જય રાધા માધવ જય કુંજ બિહારી યશોદાનંદન વ્રજ જન રંજન યશોદાનંદન વ્રજ જન રંજન યમુના તીર યમુના તીર સરસ જ ક્લાસીસ વનચારી લેવા આવી જજે સંડે. જય કાં તો મોકલી દેજે, હું વળી આપીશ. રામ જય કુંજ બિહારી પછી ધુમાડો છે દેવો. હરે કૃષ્ણ હા તું મસ્ત. કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकम् वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं सागरजातं सागररघुनाथान्वितं तं सजीवं सावद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण। બધા ભક્તોને હરે કૃષ્ણ રાધા ગોવિંદ માતાજી દંડવત બેંગલુરુ પ્રણામ. તરફથી હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રાધા કૃષ્ણ. ગોવિંદ બેંગલુરુ તરફથી બધાનું હૃદયપૂર્વક સ્વાગત છે. હરે કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ ઓમ નમો नमो ભગવતે भगवते વાસુદેવાય. વાસુદેવાય वासुदेवाय ઓમ નમો
ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં નારાયણ નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયે. નંતબેન વિદ્યાર્થી લઈ લેજો ને. સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયે. શૃण्वतां स्वकथा कृष्णा पुण्या श्रवणकीर्तनः. विधीयन्तस्तो यभद्राणि विधुनोति सुरेत्सता. नश्च प्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया. भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी. हरे कृष्ण. હરે કૃષ્ણ મહારાજ. આજના જપા વોરિયર્સમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, હેમા મોદી માતાજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, હેતલ વાસિયા માતાજી, કિંજલ કોહલી માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, અનિતાબેન ગોયલ માતાજી, હિરલ પાઠક માતાજી, જયશ્રી પટેલ માતાજી, નીતુ જરીવાલા માતાજી, હિરણભાઈ કેશવી માતાજી, વ્રજરાની વિનીતા માતાજી, નેહલ પંચાલ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, રમેશ પટેલ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, નૈના નડિયાદરા માતાજી, દાનવિતા હરિણી માતાજી, રાજેન્દ્ર પધારિયા પ્રભુજી, સ્વભક્તિ શ્રીયા માતાજી, રંજન પ્રજાપતિ માતાજી, વંદના વિસ્પુતે માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, નિર્મલ બારોટ માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, ઉષાબેન માતાજી, ભૂપત મોરવડિયા પ્રભુજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, મીરા ભટ્ટ માતાજી, ભાવનાબેન વાઘેલા માતાજી, અંકિતા ભટ્ટ માતાજી, ગીતાપ્રિયા વ્રજરાની માતાજી, સ્વાતિ કરકર માતાજી, નિકિતા મોદી માતાજી, મુકેશ પ્રભુજી, નૈનેશ પ્રભુજી, વિમલા વ્રજરાની માતાજી, સ્વેની પટેલ માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, લીલા મોહિની પ્રેમા માતાજી, નીતા ભાલિયા માતાજી, સંજય માંગરોળિયા પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, ભાવેન પટેલ પ્રભુજી, કલ્પના માતાજી, કલ્પેશ પરમાર પ્રભુજી, હરિણી કાકેરી માતાજી, મીનાબેન રાવલ માતાજી, નૈના ઠક્કર માતાજી, મીમાંસા પાઠક માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, જગદીશ પાઠક પ્રભુજી, કૃષ્ણકુમાર ગુપ્તા પ્રભુજી, હર્ષદા વિસ્પુતે માતાજી, દીપલ પુરોહિત માતાજી, ભૂમિ જોશી માતાજી, સુશીલા વગોરા માતાજી, વિશાલ આહિર પ્રભુજી, કોકિલા માતાજી, જાગૃતિબેન બાલ્ય માતાજી, રોશની માલી માતાજી, સોઈની માતાજી માતાજી, જલપા જોશી માતાજી અને વિશાલ વોરા પ્રભુજી. ટોટલ 73 હતા. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. ખૂબ ખૂબ ધન્યવાદ બધા જે જપ યજ્ઞમાં જોડાયેલા હતા બધા ભક્તોનો, અને પ્રભુજી અમરીશ પ્રભુજીનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ આ સેવા આપવા માટે. હરે કૃષ્ણ. આજે આપણે શ્લોક નંબર 14 ઉપર પહોંચી ગયા છીએ. સ્કંધ 2 અધ્યાય 2 અને શ્લોક નંબર 14. આપણે પેલા એકવાર હું રિસાઇટ કરું છું, પછી 3 વાર, અને પછી પ્રભુજી, અને પછી માતાજી.
यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः तावत्स्थवीयः पुरुषस्य रूपं क्रियावसाने प्रयतः स्मरेत। એકદમ બધાય લગભગ સેલા જ છે, બધાયને આવડી જાય એવું છે, એટલે બધા લગભગ રિસાઇડ કરી શકે એવું જ છે, સેલો છે એકદમ। હવે હું એક એક લાઈન કરીશ, પછી તમે આગળ રિપીટ કરજો। यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः यावन् परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः तावत्स्थवीयः पुरुषस्य रूपं क्रियावसाने प्रयतः स्मरेत। यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः न जायेत न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे तावत्स्थवीयः पुरुषस्य रूपं क्रियावसाने प्रयतः स्मरेत। यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः तावत्स्थवीयः पुरुषस्य रूपं क्रियावसाने प्रयतः स्मरेत। પ્રભુજી લઈ શકે છે। यावन्न जायेत परवरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः नाश्तो बोला रूपम क्रियावसाने प्रयतः स्मरेत। यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः तावतस्त्विह पुरुषस्य रूपं क्रियावसाने प्रयतः स्मरेत। यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः
यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः तावस्तव्या पुरुषस्य रूपं क्रियावसाने प्रयतः स्मरेत तावत्स्त्रियः पुरुषस्य रूपं क्रियावसाने प्रयतः स्मरेत यावन्न जायेत परवारेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः तावत्स्थवीयः पुरुषस्य रूपं क्रियावसाने प्रयतः स्मरेत तावत्स्त्रियः पुरुषस्य रूपं क्रियावसाने स्मरेत यावन् जायेत् परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः तावतस्थवीयः पुरुषस्य रूपं क्रियावसाने प्रयतः स्मरेत तावत्स्त्रियः पुरुषस्य रूपं क्रियावसाने स्मरेत यावन्न जायेत परावरेऽस्मिन् લઈ લો માતાજી यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः तावत्स्थवीयः पुरुषस्य रूपं क्रियावसाने प्रयतः स्मरेत रूपं क्रियावसाने प्रयतः स्मरेत यावन्न जायेत् परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः तावत्स्थवीयः पुरुषस्य रूपं क्रियावसाने प्रयतः स्मरेत रूपं क्रियावसाने प्रयतः स्मरेत यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः तावत्स्थवीयः पुरुषस्य रूपं क्रियावसाने प्रयतः स्मरेत क्रियावसाने स्मरेत
यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः न जायेत् परावरेऽस्मिन् क्रियावसाने प्रयत स्मरेत पुरुषस्वरूपम् क्रियावसाने स्मरेत यावन्न जायेत् परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः यावन्न जायेत् परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः तावस्तवीय पुरुषस्य रूपं क्रियावसाने प्रयत स्मरेत रूपं क्रियावसाने प्रयत स्मरेत न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः तावत्स्थवीयः पुरुषस्य रूपं क्रियावसाने प्रयतः स्मरेत पुरुषरूपं क्रियावसाने प्रयत स्मरेत यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः तावस्थवीय पुरुषस्य रूपं क्रियावसाने प्रयतः स्मरेत क्रियावसाने स्मरेत यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः स्थवीयः पुरुषस्य रूपं क्रियावसाने प्रयतः स्मरेत पुरुषस्वरूपं क्रियावसाने प्रयत यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः विश्वेश्वरे द्रष्टरिभक्तियोगः तथावीय पुरुषस्य रूपं क्रियावसाने प्रयतः स्मरेत पुरुषरूपं क्रियावसाने प्रयत स्मरेत
यावन्न जायेत परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरि भक्तियोगः परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टरि भक्तियोगः तावत्त्वमीय पुरुषस्य रूपं क्रियावसाने प्रयत स्मरेत पुरुषस्य रूपं क्रियावसाने प्रयत स्मरेत यावन्न जायेत् परावरेऽस्मिन् विश्वेश्वरे द्रष्टिरभक्तियोगः तावस्थव्यः पुरुषस्य रूपं क्रियावसाने प्रयत स्मरेत હરે કૃષ્ણ. દેખાય છે મારી સ્ક્રીનમાં? દેખાય છે ને? હા માતાજી. હા હરે કૃષ્ણ. હેન્ડ રેઝ છે કોઈનો? ભાવાર્થ તો બે હાથ હેન્ડ રેઝ છે તો એક જ પેરેગ્રાફ છે તો વાંચો. બીના માતાજી. માતાજી શબ્દાર્થ અને ભાવાર્થ વાત કરે. શબ્દાર્થ અને એ વાત કરે. યાવત જ્યાં સુધી ન નહીં જાયેત વિકાસ પામે પર દિવ્ય અવરે દુન્યવી લૌકિક અસ્મિન ના આ રૂપમાં વિશ્વેશ્વરે સર્વલોકના ઈશ્વર દ્રષ્ટરી જોનારને ભક્તિ યોગ ભક્તિમય સેવા તાવત ત્યાં સુધી સ્થવ્ય સ્થૂળ ભૌતિકતાવાદી પુરુષસ્ય વિરાટ પુરુષના રૂપમ વિશ્વરૂપ ક્રિયા અવસાને મનુષ્યના નિયત કર્તવ્યને અંતે પ્રયતઃ યોગ્ય ચિત્ત વૃત્તિથી સ્મરેત મનુષ્ય સ્મરણ કરવું જોઈએ. અનુવાદ શ્રીલ પ્રભુપાદજી દ્વારા. શ્રીલ પ્રભુપાદની જય. સ્થૂળ ભૌતિકતાવાદી જ્યાં સુધી ભૌતિક અને આધ્યાત્મિક એ બંને જગતના દ્રષ્ટા એવા પરમેશ્વરની પ્રેમ ભરી ભક્તિના માર્ગે આગળ વધતો નથી ત્યાં સુધી તેણે તેના નિયત કર્તવ્યોના અંત સુધી ભગવાનના વિશ્વરૂપનું ધ્યાન અથવા સ્મરણ કરવું જોઈએ.
ખૂબ જ સરસ છે. આ શ્લોકનું અનુવાદ તમે વાંચ્યો એટલે તમને ખબર પડી હશે. બહુ જ સરસ છે. અને જોઈએ પ્રભુપાદ આપણે ભાવાર્થમાં શું કહે છે. ભાવાર્થ માટે બીના માતાજી વાંચો ભાવાર્થ. હરે કૃષ્ણ માતાજી. હરે શીલા કૃષ્ણ. પ્રભુપાદ કી જય. ભાવાર્થ. પરમેશ્વર ભૌતિક અને આધ્યાત્મિક સર્વલોકના દ્રષ્ટા છે. બીજા શબ્દમાં પરમેશ્વર સકળ લોકના પરમ ભોગતા અને હિતાધિકારી છે. તે વિશે ભગવદ્ ગીતા 5.29 સમર્થન કરવામાં આવ્યું છે. આધ્યાત્મિક વિશ્વ એ તેમની અંતરંગ શક્તિનો અને ભૌતિક જગત તેમની બહિરંગ શક્તિનો આવિર્ભાવ છે. જીવાત્માઓ પણ તેમની તટસ્થ શક્તિ છે. તેઓ તેમની પોતાની ઈચ્છા મુજબ ભૌતિક કે આધ્યાત્મિક જગતમાં રહી શકે છે. ભગવાનની સાથે જીવાત્માનું આધ્યાત્મિક તાદાત્મ્ય હોવાથી ભૌતિક જગત તેમને રહેવા માટે યોગ્ય સ્થળ નથી. ભૌતિક પ્રકૃતિના નિયમોથી જીવાત્માઓ ભૌતિક જગતમાં બંધનયુક્ત બને છે. સર્વ જીવાત્માઓ જે ભગવાનના અવિભાજ્ય અંશ છે, તેમની સાથે ભગવાન આધ્યાત્મિક જગતમાં રહેવા ઈચ્છે છે અને ભૌતિક જગતમાંના જીવાત્માઓને જાગૃત કરવા માટે જીવાત્માઓને તાબડતોબ ભગવાનના ધામમાં પાછા બોલાવી લેવા માટે જ સર્વ વેદો અને પુરુષેશ ધર્મગ્રંથો છે. દુર્ભાગ્યે બદ્ધ જીવનના ત્રિવિધ તાપથી સદા દુઃખ ભોગવે છે, છતાં ભગવાનના ધામમાં પાછા જવા વિશે બહુ ગંભીર હોતા નથી. પાપ અને પુણ્યની ગૂંચવણથી ગેરરસ્તે દોરવાયેલા તેમના જીવન પંથને કારણે આમ બને છે. તેમનામાંથી કેટલાક તેમના સારા કર્મને લીધે પુણ્યશાળી હોય છે. તેઓ ભગવાન સાથેનો નષ્ટ થયેલો સંબંધ પુનઃ સ્થાપવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તેઓ ભગવાનના વ્યક્ત રૂપની સમજણ કેળવી શકતા નથી. જીવનનો વાસ્તવિક હેતુ ભગવાનના સંબંધમાં આવવાનો અને તેમની સેવા કરવાનો છે. જીવાત્માઓની એ જ સ્વાભાવિક અવ્યવસ્થા છે, પરંતુ જેઓ નિર્વેશવાદીઓ છે અને ભગવાનની કોઈ પ્રકારની પ્રેમભરી સેવા કરી શકતા નથી, તેમને ભગવાનના અવ્યક્ત નિર્ગુણ પાસાની અથવા વિરાટ રૂપની ઉપાસના કરવાની સલાહ આપવામાં આવી છે. પરંતુ મનુષ્ય જો તેની સ્વાભાવિક મુક્ત અવસ્થા ફરીથી મેળવી જીવનનો સાચો આનંદ પ્રાપ્ત કરવા ઈચ્છતો હોય તો તેણે તેનો ભગવાન સાથેનો વિસરાઈ ગયેલો સંબંધ ફરીથી સ્થાપવાનો એક કે બીજી રીતે પ્રયત્ન કરવો જોઈએ. ઓછી સમજણ ધરાવતા નવા નિશાળિયાને ભગવાનના નિરાકાર કે વિરાટ રૂપની ઉપાસના ધીરે ધીરે સગુણ સંબંધ સુધી જવા માટે લાયક બનાવશે. વિવિધ ગ્રહમંડળો, સમુદ્રો, પર્વતો, નદીઓ, પશુ પક્ષીઓ, મનુષ્યો, દેવો અને જે કંઈ આપણે કલ્પી શકીએ છીએ તે સર્વ ભગવાનના વિરાટ રૂપના અંગો છે. એ સમજવા માટે મનુષ્યને અહીં સલાહ આપવામાં આવી છે કે તેણે પાછળના અધ્યાયમાં સમજાવેલા વિરાટ રૂપની ઉપાસના કરવી જોઈએ. આ પ્રકારનું ચિંતન પણ પરમ સત્યના ધ્યાનનો એક પ્રકાર છે. આવું ધ્યાન જેવું શરૂ થાય છે કે તરત જ મનુષ્ય તેના દૈવી ગુણોનો વિકાસ કરે છે અને આખું જગત તેને દુનિયાના સર્વ લોકો માટેનું આનંદ અને શાંતિભર્યું નિવસ્થાન જણાય છે. ભગવાનની આવી વ્યક્ત કે અવ્યક્ત ઉપાસના વગર મનુષ્યના બધા સદ્ગુણો પોતાની બંધારણીય સ્થિતિ વિશેની ગેરસમજોને લીધે ઢંકાઈ જાય છે અને આવા ઉન્નત જ્ઞાન વગર સમગ્ર જગત મનુષ્ય માટે એક નરક સમાન બની જાય છે. હરે કૃષ્ણ માતાજી. શીલા પ્રભુપાદ કી જય.
હરે કૃષ્ણ બીના માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ ભાવાર્થ વાંચવા માટે. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. પ્રભુપાદે બહુ જ સરસ ભાવાર્થ લખ્યો છે. આ ભાવાર્થ ખૂબ જ સરસ છે, એકદમ સમજવા જેવો છે. તમે જોતા હોય તો આમાં મેં જે અંડરલાઈન કરી છે એ તો ખૂબ જ બધું સમજવા એકદમ અગત્યનું છે, જે લાઈન કરેલી છે ઈ. અને આમાં જો કે આખો ભાવાર્થ જ એટલો સરસ છે, પણ અમુક જે પ્રભુપાદ આપણને જે કે છે ને તો ખૂબ જ સરસ આમાં સમજવા જેવું છે. આ નહીં, પ્રભુપાદના લગભગ બધા ભાવાર્થો એટલા સરસ જ હોય છે. હવે આપણે સમજવાની પ્રયત્ન કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી પ્રભુપાદની જય. હવે આમાં આપણે જોઈએ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. હવે આપણે આ શબ્દાર્થમાં ને એમાં જોઈએ, અનુવાદમાં જોઈએ તો બહુ જ સરસ પ્રભુપાદે આપણને ભાવાર્થ તો આપ્યો છે અને અનુવાદ પણ એટલો સરસ છે કે સ્થૂળ ભૌતિકતાવાદી જ્યાં સુધી ભૌતિક અને આધ્યાત્મિક એ બંને જગતના દ્રષ્ટા એવા પરમેશ્વરની પ્રેમભરી ભક્તિના માર્ગે આગળ વધતો નથી, ત્યાં સુધી તેણે તેના નિયત કર્તવ્યોના અંત સુધી ભગવાનના વિસ્વરૂપનું ધ્યાન અથવા સ્મરણ કરવું જોઈએ. હવે આપણે આમાં જોઈએ તો યાવત એટલે જ્યાં સુધી આપણને ભગવાનની ભક્તિ પ્રાપ્ત ના થાય, અને તાવત છે ત્યાં બહુ સરસ સંસ્કૃતમાં પણ એકદમ સરસ આપ્યું છે, તાવત, યાવત અને તાવત, જ્યાં સુધી ત્યાં સુધી. હવે આપણે જો આગળ જોઈએ તો આમાં ભગવાનને દ્રષ્ટા કહેવામાં આવ્યું છે. દ્રષ્ટા એટલે આમ જોવા જઈએ તો આપણે દ્રષ્ટા એટલે શું કહે કે જે જોવા વાળા છે એને દ્રષ્ટા કહેવાય. જે આપણે કઈ પણ વસ્તુ જોઈએ તો એને દ્રષ્ટા, આપણે જોઈએ તો આપણે દ્રષ્ટા છીએ. અને બધા આપણે જે કોઈ વસ્તુ આપણે જોઈએ છીએ એ દ્રશ્ય છે. જેમ કે સારી રીતે તમને સમજાવી શકું તો બધા પોતાનો હાથ આ રીતે કરીને જો તો જો હાથમાં તમે આમ જોવો છો તો તમે પોતે છો એ દ્રષ્ટા છો અને તમારો હાથ છે એ દ્રશ્ય છે. તમે જોઈ શકો છો બધા. એક તમને આમ એક શીખવાડવા માટેની રીત છે કે તમે દ્રશ્ય જોવો છો અને આપણી આંખ છે એ દ્રષ્ટા છે. એટલે એ રીતે આપણે સમજી શકીએ. તો આગળ તમને હું પાછી સમજાવીશ આ દ્રષ્ટા અને દ્રશ્યનું કેમ મેં તમને હાથ જોવા માટે કીધું, એ તમને આગળ પાછી સમજાવીશ. હવે આપણે પેલા જોઈએ તો પેલાના વખતમાં આપણે છે ને બધા આપણા કર્તવ્યો હતા. પહેલાના જે હતું, જે સતયુગે કહેવાય, દ્વાપર યુગે કહેવાય, અને જે કળિયુગમાં પણ જે શરૂઆતના જે વર્ષો હતા એમાં આપણે જોઈએ તો ખૂબ જ સરસ બધી વ્યવસ્થા હતી. વર્ણાશ્રમ વ્યવસ્થા એટલી સરસ હતી ને કે વર્ણાશ્રમ વ્યવસ્થાના જે કાર્યો આપણે જે બધા કરતા ને એ આપણી શુદ્ધિકરણ માટેના હતા. જે વર્ણાશ્રમ વ્યવસ્થાના કારણે આપણી શુદ્ધિકરણ થતું અને ભગવાન એનાથી સંતુષ્ટ પણ થતા હતા. ભગવાનને એટલું બધું સરસ વ્યવસ્થિત વર્ણાશ્રમ આશ્રમ કર્યો હતો કે એમાં આપણે બધા જે કાર્યો કરીએ એટલા બધા શુદ્ધિકરણના પણ હતા, વ્યવસ્થિત બધું ચાલતું, અને ભગવાનને સંતુષ્ટ કરવા માટે આપણે બધા વર્ણાવસ્થાના કાર્યો કરતા. અને વર્ણાશ્રમ હતું, વર્ણાશ્રમ એમાં આપણે ખાસ કરીને જોતા તો બધાયના અલગ અલગ, બધાયની પોતપોતાની જે ઓલે રીતે બધાના કાર્ય સોંપેલા હતા કે ભાઈ આ તમારું કાર્ય છે. બ્રાહ્મણનું કાર્ય હતું, વૈશ્યનું કાર્ય હતું, શૂદ્રનું કાર્ય હતું, ક્ષત્રિયનું કાર્ય બરાબર રીતે બધા કરતા અને બહુ જ સરસ બધું અર્થતંત્ર અને બધું વ્યવસ્થિત ચાલતું હતું. અને એના કાર્યો પણ હતા. ગૃહસ્થના પણ ઘણા બધા તમે જુઓ ને તો ઘણા બધા નિયમો ગૃહસ્થના હોય છે. આપણને ઘણી વાર ધર્મેશ પ્રભુજીએ કીધું છે કે ગૃહસ્થના નિયમો જો આપણે પાડવા જઈએ તો આપણે એ કરી જ ના શકીએ, કેમ કે ગૃહસ્થને એટલા બધા નિયમો હોય છે. તમને ખ્યાલ હોય તો ધર્મેશ્વર પ્રભુજી આપણને કહેતા કે ગૃહસ્થોએ છે ને જમતા પહેલા જોરથી બોલવાનું હોય કે કોઈ ભૂખ્યું છે, કોઈ ભૂખ્યું છે, કોઈ ભૂખ્યું છે, એમ 3 વાર બોલવાનું. અને એ જોરથી, એમ નહીં કે ધીમે ધીમે કોઈ ભૂખ્યું છે, કોઈ ભૂખ્યું છે. પછી જો કોઈ ન આવે પછી એને ભોજન કરવાનું. એટલે પેલા એટલા બધા નિયમો હતા ત્યારે એ ભગવાનને સંતુષ્ટિ માટેના નિયમ હતા. અત્યારે આપણે જોવા જઈએ તો એટલા બધા આપણે નિયમો પાડી શકતા નથી ને અશક્ય પણ છે. એ બધા નિયમો પાડવા પણ અશક્ય છે અત્યારે કળિયુગમાં. એટલે આપણે જયારે વર્ણાશ્રમમાં પણ હતા ને ત્યારે પણ લોકો, આમાં જો લખેલું છે કે આધ્યાત્મિક પરમેશ્વરની ત્યાં સુધી તેમના નિયત કર્તવ્યોના અંત સુધી ભગવાનના વિસ્વરૂપનું ધ્યાન અને સ્મરણ કરતા. એટલે નિયત કર્મો કરતા કરતા પણ ભગવાનના વિસ્વરૂપનું એ લોકો ભગવાનના વિસ્વરૂપ કે ભગવાનના રૂપનું સ્મરણ કરતા. એટલે અત્યારે તો ખાસ જરૂરી છે કે આપણે ઈ
વર્ણાશ્રમ ધર્મ જે ફોલો કરતા એની સાથે સાથે એ લોકો ભગવાનની શ્રવણ, ભગવાનના વિશેનું શ્રવણ કીર્તન કરવું અને ભગવાનનું સ્મરણ કરવું, આ 3 વસ્તુ તો આપણે કરી શકીએ અત્યારે. બીજું બધું ન ફોલો થાય તો વાંધો નહીં, પણ આ વસ્તુ 3 વસ્તુ એકદમ ફ્રીમાં, તમે આમ જોવા જાય ને તો ફ્રી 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 છે એકદમ. આપણે જે સેલમાં આવતું હોય ને કે શું છે ફ્રીમાં, તો આ 3 વસ્તુ એકદમ ફ્રી છે. કેમ કે આપણે ભગવાનની શ્રવણ કરી શકીએ. અત્યારે જે આપણે કરીએ છીએ ભગવાનનું શ્રવણ કરીએ છીએ, ભગવાનના વિશેનું. પછી કીર્તન એટલે કે આપણે હરે કૃષ્ણ મહામંત્ર જે બોલીએ છીએ, માળા કરીએ છીએ, કે પછી આપણે કીર્તન કરવા ટાણે સાંભળીએ છીએ, ઈ આવી ગયું. અને ભગવાનનું સ્મરણ, તો ભગવાનનું સ્મરણ આપણે આ સવારે કરતા હોઈએ તો આપણને ઓટોમેટિકલી માળા કરતા હોય તો વારે ઘડી આપણે જો માળા થઈ ગઈ હોય છતાં પણ આપણે આપણા કાર્યોમાંથી વારે વખતે આપણને કદી ભૂલાતું નથી ભગવાનનું નામ, વારે ઘડી આપણને યાદ આવી જતું હોય છે. અને ચોથું છે ભગવાનનું પૂજન કરવું. ઈ આપણે થોડુંક પૂજન કરવામાં આપણે થોડીક ફ્રીમાં ન ગણી શકીએ, પણ એમાં આપણે થોડુંક ધ્યાન દેવું પડે, પૂજા માટે સામગ્રી લેવી પડે કે ગમે તે છે. પણ આ 3 વસ્તુ તો એકદમ ફ્રી છે, એટલે ઈ તો આપણે કરવી જ જોઈએ. અને આમાં આપણને સમજાવે છે પરાવરે, જે શબ્દ છે બહુ સરસ શબ્દ છે. પરાવરે એટલે પર એટલે દિવ્ય જગત, પરા એટલે દિવ્ય જગત, અને અવરે એટલે નિમ્ન જગત, ભૌતિક જગત. આપણું નિમ્ન ભૌતિક જગત છે એકદમ નિમ્ન છે, નિમ્ન છે, હીન છે. ભૌતિક જગત છે એ નિમ્ન કક્ષામાં આવે છે. એટલે બે આમાં લખેલું છે પરાવરે શબ્દ લખેલું છે કે પર અને અવર એ બે જે જગત છે એના જે આપણે જે સ્વામી છે એ પરમેશ્વર શ્રી કૃષ્ણ, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલે એ આપણને આમાંથી ખ્યાલ આવે છે. હવે આપણે વિચારીએ કે આપણે કઈ પણ વિચાર કરીએ છીએ કે કઈ પણ જપ કરીએ છીએ, આપણને એમ લાગે કે કોઈ જોતું તો નથી. હવે મેં તમને આ દ્રષ્ટા અને દ્રશ્ય માટે તમને એમ કીધું હતું કે તમે તમારા હાથ જુઓ અને તમે જુઓ. તો એમાં પાછું હું તમને સમજાવવા માંગુ છું કે દ્રષ્ટા છે એ આપણે અત્યારે છીએ અને હાથ છે એ આપણું દ્રશ્ય છે. તો આમ જોવા જઈએ તો ભગવાન છે એ દ્રષ્ટા છે અને આપણે દ્રશ્ય છીએ. અને તમે જુઓ તો દ્રષ્ટા છે ઈ જોઈ શકશે દ્રશ્યને, પણ આપણો હાથ છે, આપણે આંખથી આપણે હાથ જોઈ શકીએ છીએ, પણ આપણો હાથ છે એ આપણને જોઈ શકે છે? આપણો હાથ આપણને નથી જોઈ શકતો. એટલે આ તમને સમજાવ્યું કે આનું શું દ્રષ્ટા, પ્રભુપાદે આમાં દ્રષ્ટા આપણને સરસ રીતે સમજાવ્યું છે કે દ્રષ્ટા કેમ કીધું છે. દ્રષ્ટા એટલે આપણે જો જપ કરતા હોઈએ છીએ, અત્યારે ઓનલાઈન કરતા હોઈએ આપણે ઝૂમ મિટિંગમાં, તો ભલે આપણે ઓડિયો ઘણી વાર વિડીયો આપણો ઓફ હોય તો આપણને એમ લાગે કે કોઈ જોતો નથી, પણ ભગવાન તો જોવે જ છે. ભગવાન આપણે વિચાર કરીએ છીએ એ પણ એને ખબર છે. આપણે શું કાર્ય કરીએ છીએ, કર્મ કરીએ છીએ, બધું ભગવાનને તો જોવે જ છે ને, બધું ભગવાનને તો ખબર જ છે. એટલે આ સરસ સમજાવ્યું કે દ્રષ્ટા છે ભગવાન. આપણે દ્રશ્ય છીએ પણ આપણે જોઈ નથી શકતા ભગવાનને. ભગવાન આપણે જોઈ શકીએ. આપણીમાં એવી પવિત્રતા આવે, આપણામાં એવી ભક્તિ આવે તો આપણે ભગવાનને જોઈ પણ, અને એ પણ ભગવાનની મરજીથી જોઈ શકશું આપણે ભગવાનને. ભગવાનની મરજી હશે તો. ત્યારે વિરાટ રૂપનું દર્શન કરવાનું હતું ત્યારે ભગવાને કેમ અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપી હતી? એમને તો ભગવાનને ઈ ના જોઈ શકે દિવ્ય સ્વરૂપને, એટલે વિરાટ સ્વરૂપને. એટલે ભગવાને એમ આપણને જો ભગવાન દ્રષ્ટિ આપશે તો આપણે પણ ભગવાનને જોઈ શકશું. પણ ઈ વાત યાદ રાખવાની ખાસ છે કે દ્રષ્ટા ભગવાન છે. એટલે ભગવાન આપણે શું વિચારીએ છીએ, આપણા ભલે ઘણી વાર આપણે વિચારીએ ને તો આપણે કોકને કહીએ ને કે મારા વિચારોને તું લખતો જા, એમ કોઈ જો એવું વસ્તુ થઈ શકે એવું હોય ને કે આપણા વિચારો કોઈ સાંભળતું હોય કે કોઈ, તો આપણને પોતાને પણ શરમ આવે ઘણી વાર કે આપણે કેવા ઈર્ષા હોય છે, કેટલી આપણી મલિનતા આપણા વિચારોમાં હોય છે, કેટલું બધું કહેવાય ને કે આમ મલિનતા ભરેલી હોય છે આપણા વિચારોમાં. તો આપણે કોક આપણા વિચારો જો લખે તો આપણને પોતાને શરમ આવવા માંડે, એટલું હોય છે. તો ભગવાનને તો આ બધી ખબર જ હોય છે કે આપણે શું વિચારીએ છીએ, આપણે શું કાર્યો કરીએ છીએ, આપણે જપ કેવી રીતે કરીએ છીએ, આપણે મંગળા આરતીમાં કે ભગવાનને બધી ખબર જ હોય છે. અને ભગવાન આપણને ગમે તે કરીએ પણ ભગવાન આપણને માફ કરી જ દેતા હોઈએ છે, કરી જ દઈએ છે આપણને માફ. પણ તોય આપણે યાદ રાખવું જરૂરી છે કે ભગવાન દ્રષ્ટા છે તો ભગવાન બધું જોવે છે. એટલે આમાં દ્રષ્ટા એકદમ સરસ રીતે મેં તમને સમજાવ્યું આજે કે આપણો હાથ છે એ આપણને જોઈ નથી શકતો, પણ આંખથી આપણે હાથને જોઈ શકીએ છીએ. એટલે આપણને બરાબર યાદ રહી જાય કે આપણે આ વસ્તુ આપણે છીએ, હાથ છે એ આપણે છીએ. અને પેલા તો જે ગૃહસ્થો હતા કે જે વર્ણાશ્રમ ધર્મમાં રહેતા હતા એમને 3 વસ્તુ તો દરરોજ ની કરવાની હતી: દાન, યજ્ઞ અને
જે તપ કહીએ ને આપણે તપ, ઈ પણ એને રોજ કરવાનું હતું. એટલે આપણે ઈ વસ્તુ અત્યારે કરી નથી શકતા, પણ આપણી માટે 3 વસ્તુ મેં તમને કીધી, ઈ તો સહેલી જ છે, આપણે કરી શકીએ. અને જો આપણે કાંઈ પણ ન કરી શકીએ ને, તો આપણી પાસે એકદમ સરસ એક વસ્તુ છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ઈ વસ્તુ તો આપણી પાસે છે જ. જપ છે, હરિનામ આપણે જે આપણી પાસે જે હરિનામની જે એક ઔષધિ છે, ઈ તો આપણી પાસે છે જ. તો આપણે ઈ યાદ રાખવાનું કે હરિનામ આપણી પાસે, બીજું કઈ આપણે નથી કરી શકતા. ભલે આપણે દાન આપણે કરતા હોઈએ છીએ, આપણે સુદામા સેવા કરીએ છીએ, આપણે એકાદશીના દિવસે ક્યારેક ક્યારેક કરતા હોઈએ છીએ, ઈ બધું આપણે કરતું રહેવાનું. પણ તમને ખ્યાલ હોય તો આપણે યજ્ઞ અત્યારે નથી એટલો શુદ્ધ થઈ શકતો, એટલે આપણે જપ યજ્ઞ હરિનામનો આપણે યજ્ઞ કરવાનો છે. એટલે હરિનામ યજ્ઞ આપણે તો ઈ તો કરી જ શકીએ છીએ. આપણે હરિનામ જપમાં તો આપણે કઈ એવા બહુ નિયમો છે નહીં, ગમે ત્યારે ગમે ત્યાં આપણે કરી શકીએ છીએ. તો આપણે ઈ વસ્તુ આપણા હાથમાં છે, તો આપણે ઈ કરીને પણ આપણે ભગવાનની ભક્તિમાં આગળ વધી શકીએ છીએ. અને આમાં પ્રભુપાદ સરસ આપણને સમજાવ્યું છે કે જીવાત્મા છે, આધ્યાત્મિક વિશ્વ એ તેમની અંતરંગ શક્તિ છે, અને ભૌતિક જગત તેમની બહિરંગી શક્તિ છે, અને જીવાત્માઓ તેમની તટસ્થ શક્તિ છે. એટલે તેઓ, એટલે બહુ સરસ આ લખ્યું, તમે વાંચો ને તો તેઓ પોતાની ઈચ્છા મુજબ ભૌતિક કે આધ્યાત્મિક જગતમાં રહી શકે છે. એટલે જીવાત્મા તટસ્થ છે, એને અંતરંગ શક્તિમાં પણ જઈ શકે છે અને બહિરંગ શક્તિમાં પણ જઈ શકે છે. એ આપણા ઉપર નિર્ભર છે કે આપણે ક્યાં જવું. એટલે પ્રભુપાદામાં બહુ જ સરસ ભાવાર્થમાં લખે છે કે તેમની ઈચ્છા હોય ઈ પ્રમાણે છે, જીવાત્માઓ તેમની ઈચ્છા મુજબ ભૌતિક કે આધ્યાત્મિક જગતમાં રહી શકે છે. ભગવાનની સાથે જીવાત્માનું આધ્યાત્મિક તાદાત્મ્ય હોવાથી ભૌતિક જગત તેમને રહેવા માટે યોગ્ય સ્થળ નથી. દુઃખાલયમ અશાશ્વતમ, આપણને ભગવદ ગીતામાં પણ કીધેલું જ છે કે આ જગ્યા આપણા માટે છે જ નહીં. એટલે જો કોઈ પણ જગ્યા આપણા માટે હોય નહીં તો આપણે એમાં સુખી રહેવાના જ નથી. તો ભગવાન પોતે જ કહે છે કે આ જગ્યા તમારા માટે છે નહીં, તો આપણને દુઃખ સિવાય બીજું કઈ મળવાનું છે જ નહીં. હવે આપણે સમજીએ કે આપણે સૂર્યલોકમાં ના જઈ શકીએ, કેમ કે આપણું શરીર ઈ રીતે બનેલું નથી. આપણું શરીર પંચ તત્વોમાં આપણામાં પૃથ્વી તત્વ વધારે છે, એટલે આપણે પૃથ્વી ઉપર રહેવા માટે બનેલા છીએ. આપણામાં અગ્નિ તત્વ જો વધારે હોય ને તો આપણે સૂર્યલોકમાં રહી શકીએ. હવે આપણા જે પંચ તત્વ આપણી આત્મા છે, એ આત્માને તો આ બધું લાગવું જ નથી પડતું. તો આપણી આત્મા તો આ પૃથ્વી ઉપર લેવાને પણ લાયક નથી. એટલે આપણે દિવ્ય જગતમાં રહેવાને બનેલા છીએ, આત્મા આપણું. તો આપણે અહીંયા આવીએ એટલે આપણને દુઃખ સિવાય કઈ મળવાનું છે જ નહીં. અને પ્રભુપાદ લખે છે કે દુર્ભાગ્ય બદ્ધ જીવનના ત્રિવિધ તાપથી સદા દુઃખ ભોગવે છે. આપણને ખબર છે ત્રિવિધ તાપ છે આપણા, આધિદૈવિક, દૈવિક, ભૌતિક અને આધ્યાત્મિક. આ 3 આપણા તાપ છે, એનાથી આપણે કાયમ દુઃખી રહેતા હોય છે. આપણને આ બધું તો ખ્યાલ જ છે. આધિ, વ્યાધિ, ઉપાધિ પણ કહી શકીએ. તો આપણે એનાથી દુઃખી જ રહીએ છીએ. તો એના કરતા સારું છે કે આપણે એમાંથી પ્રભુપાદ લખે છે કે તેમનામાંથી કેટલાક તેમના સારા કર્મને લીધે પુણ્યશાળી હોય છે, તેઓ ભગવાન સાથેનો નષ્ટ થયેલો સંબંધ પુનઃસ્થાપવાનો પ્રયત્ન કરે છે. પુણ્યશાળી અમુક જ હોય છે. તમે જુઓ છો કે આપણે ઘણા બધા છે, પણ અત્યારે ક્લાસમાં પણ કેટલા છે જોઈએ તો ક્લાસમાં આપણે 39 જણા છીએ અત્યારે. તો ઈ આપણે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છીએ કે ભગવાનના સાથેનો આપણો સંબંધ શું છે એને આપણે સમજી શકીએ. અને ભગવાન આપણને તાબડતોબ ધામમાં બોલાવી લેવા માટે સર્વવેદ અને અપૌરુષેય ધર્મ ગ્રંથો આપેલા છે. તાબડતોબ આપણને બોલાવવા માંગે છે ભગવાન તો આપણને કે ચાલો જલ્દી તમે તમારા પોતાના ઘરે પહોંચી જાઓ. જીવાત્માઓની એ જ સ્વાભાવિક અવસ્થા છે. આપણી સ્વાભાવિક અવસ્થા એ જ છે કે આપણે ભગવાનના ધામમાં પાછા જઈએ. અને આપણે કહીએ કે આ વિરાટ સ્વરૂપનું જ્યાં દર્શન કેમ કારણ કે જ્યાં સુધી મનુષ્યમાં ભગવાન પ્રત્યેનો પ્રેમ ભાવ ઉત્પન્ન થતો ને ત્યાં સુધી જે નિર્વિશેષવાદીઓ છે એમને વિરાટ સ્વરૂપનું જે કહેવાય ને સ્મરણ કરવું જોઈએ, એનું પૂજન કરવું જોઈએ. જ્યાં સુધી અને પછી તમે વિરાટ સ્વરૂપથી તમારામાં પ્રેમ નહીં જાગૃત થાય એટલો બધો, પણ જ્યારે તમે પ્રેમ તમારે પ્રાપ્ત કરવા માટે પેલા તમારે વિરાટ સ્વરૂપ ધારણા કરીને તમારે ચિત્તને શુદ્ધ કરવું પડશે. વિરાટ સ્વરૂપની તમે ધારણા કરશો ને એટલે જે નિર્વિશેષવાદી હોય છે કે જે ભગવાનના સાકાર સ્વરૂપમાં નથી હોતા, એ જયારે વિરાટ સ્વરૂપનું ધારણા કરશે ત્યારે એને ચિત્તની શુદ્ધિ થશે. મેં તમને એની પહેલા પણ કીધું છે કે આપણા ચિત્તની શુદ્ધિ શેમાં છે? આપણા મનની શુદ્ધિ. આપણા મનની મલિનતા, હૃદયની મલિનતા શું છે?
આપણી હૃદયની મલિનતા છે, કે જે આપણે વિચારો આપણા જે અશુદ્ધિ છે, મલિનતા છે, એ આપણી અશુદ્ધિઓ બધી છે, હૃદયની મલિનતાઓ છે, એ આપણે શેનાથી દૂર કરી શકીએ? ભગવાનનું શ્રવણ કરવાથી, કીર્તન કરવાથી, ભગવાનનું સ્મરણ કરવાથી. તો વિરાટ સ્વરૂપનું જો નિર્વિશેષવાદીઓ કરશે એનું ધારણા, તો એમનામાં ચિત્તની શુદ્ધિ થશે અને પછી ભગવાનનો પ્રેમ પ્રાપ્ત થશે એમને. આપ ત્યાં સુધી લખેલું જ છે આમાં, કે જ્યાં સુધી તમને કર્તવ્યો અંત સુધી ભગવાનના વિશ્વરૂપનું ધ્યાન અને સ્મરણ કરવું જોઈએ, જ્યાં સુધી તમારા પ્રેમ ભરી ભક્તિમાં તમે આગળ ન વધો ને, ત્યાં સુધી તમારે વિરાટ રૂપનું સ્મરણ કરવું જોઈએ. પછી તમારામાં પ્રેમ ઉત્પન્ન થશે ભગવાન પ્રત્યેનો, અને તમને ભગવાનનો પણ પ્રેમ પ્રાપ્ત થશે. અને ભગવાનને પરાવર કહ્યા છે અહીંયા તમે જુઓ ને તો ભગવાનને પરાવર કહેવામાં આવ્યા છે. પરાવર શા માટે? કેમ કે સ્વયં બ્રહ્માજી છે ને, સ્વયં બ્રહ્માજી કે જેમણે આ દુનિયા બનાવી છે, જેમણે આ માણસોને આપણે બધાને જન્મ આપ્યો છે, કે આપણા જે કહેવાય છે આપણા જે સૃષ્ટિના સર્જન કરતા કહેવાય છે, ઈ પણ પરાવર એટલે કહે છે કે બ્રહ્મા વગેરે દેવતા પણ ભગવાનની અપેક્ષા અવર એટલે કે હીન કોટીના છે, અવર છે. બ્રહ્મા અને બધા દેવતાઓ પણ નિમ્ન છે ભગવાનથી, હીન કોટીના છે. અને શ્રી ભગવાન સંપૂર્ણ જગતના સ્વામી છે. તો ભગવાન બ્રહ્માજી પણ પોતે અવર કહેવાય છે. તો ભગવાન આપણે તો શું કહેવાય? આપણે તો કાંઈ ન આવે ને એમાં, કે આપણે તો કેટલી નિમ્ન કોટીમાં આવી આપણે. તો આમાં ઈ પીચ કહે છે કે જો આપણને ખબર છે કે બ્રહ્માજી પોતે પણ જયારે કાંઈ નથી ખબર પડતી ત્યારે પોતે આમ એક અવાજ એમને સંભળાય છે, તપ, અને પછી તપ કરે છે, ખૂબ જ પછી ભગવાન એમને દર્શન આપે છે, અને પછી ભગવાન એમને કહે છે કે તું આ રીતે તમે આવી રીતે સૃષ્ટિનું સર્જન કરો. એટલે આમ તો જોવા જાય તો સૃષ્ટિનું સર્જન કોણે કર્યું છે? ભગવાન પરમ કૃષ્ણ, પરમ ભગવાન પરમેશ્વર શ્રી કૃષ્ણ જ છે આ સૃષ્ટિના સર્જન કરતા. એટલે તો આપણું તો શું વિચાર છે? જો બ્રહ્માજી જેવા દેવતાઓ પણ અવર કહેવાતા હોય તો આપણે તો શું કહેવાઈએ? અને ભગવાને આમાં આપણને કીધું છે કે કર્મોનો ત્યાગ, આપણને ગીતામાં કહે છે કે કર્મોનો ત્યાગ નથી કરવાનો. હવે એ શા માટે? કે કર્મોનો ત્યાગ કરવો કે કર્મો એની જાતે છૂટી જશે, એ બે વસ્તુ બહુ સમજવા જેવી છે. આપણને ઘણા અમુક જગ્યાએ આપણને કે કર્મોનો ત્યાગ, પણ કર્મોનો ત્યાગ નથી કરવાનો. કર્મોનો ત્યાગ કરવાનો નથી, સાથે સાથે આપણે કર્મો કરતા કરતા સાથે આપણે ભગવાનનું નામ લેવાનું છે, સ્મરણ કરવાનું છે. એટલે ધીમે ધીમે આપણામાં શુદ્ધિકરણ આવતું જશે ને, એટલે આપણને ભૌતિક જે કર્મો છે ને એમાં રુચિ ઓછી થઈ જશે, અને ધીમે ધીમે આપણા આધ્યાત્મિક તરફ આપણું મન આપોઆપ, અને આપણા કર્મો પણ આપોઆપ છૂટી જશે ધીમે ધીમે. એટલે આપણે એકદમ પ્રયાસ કરીને છોડવાના નથી. જો પ્રયત્ન એકદમ આપણે તત્ક્ષણ જ આપણે જો આપણા કર્મો છોડી દેશું ને તો આપણને બહુ ડિફિકલ્ટ થશે, અને આપણે ઈ કરી શકશું નહીં. એટલે આપણે ધીમે ધીમે ભગવાનનું નામ લેશું, એટલે ધીમે ધીમે આપણને ભૌતિકતામાંથી આપણે આધ્યાત્મિક તરફ આપોઆપ જતા રહેશું. એટલે ઈ પણ સમજવા જેવું છે કે કર્મોનો પણ ત્યાગ નથી કરવાનો, કર્મો કરતા કરતા ભગવાનનું નામ લેવાનું છે. અને હરે કૃષ્ણ. એટલે આગળ આપણે જોયું તો ભગવાનના વિરાટ રૂપના અંગો છે, ગ્રહ મંડળો, સમુદ્રો, પર્વતો, નદીઓ, એનું પણ આપણે ધ્યાન ધરીને આપણે યાદ કરી શકીએ કે આ ભગવાનનું જ વિરાટ સ્વરૂપ છે. પછી આપણને આગલા બધા શ્લોકોમાં ઈ સમજાવી દીધું છે આપણને કે કેવી રીતે આપણે વિરાટ સ્વરૂપનું દર્શન કરવું જોઈએ. અને હવે એકદમ બહુ સરસ લાસ્ટમાં પ્રભુપાદ એટલું સરસ લખ્યું છે કે આ પ્રકારનું ચિંતન પણ પરમ સત્યના ધ્યાનનો એક પ્રકાર છે. આવું ધ્યાન જયારે આપણે ભગવાનનું ધ્યાન કરીએ છીએ, અત્યારે આપણે ભગવાનનું ધ્યાન કરીએ, શ્રવણ કરીએ છીએ, ભગવાનના મંત્રની જપમાળા કરીએ છીએ, હરિનામ સંકીર્તન કરીએ છીએ, આવું ધ્યાન જેવું શરૂ થાય છે કે તરત જ મનુષ્ય તેના દૈવી ગુણોનો વિકાસ કરે છે, અને આખું જગત તેને દુનિયાના સર્વ લોકો માટેનું આનંદ અને શાંતિ ભર્યું નિવાસ સ્થાન જણાય છે. હવે કેટલું સરસ પ્રભુપાદ લખ્યું છે કે આવું ધ્યાન, જ્યારે તમે આવું ધ્યાન પૂરું કરીને તમારી પ્રેમ સબર ભક્તિ શરૂ કરો છો, ત્યારે તમારામાં દૈવી ગુણોનો જે કહેવાય ને વિકાસ શરૂ થઈ જાય. આપણને અત્યારે એમ લાગે કે આપણામાં દૈવી ગુણો, પણ તમે જોજો પેલા કરતા અને અત્યારે, પેલા તમે કેવા હતા ને અત્યારે તમે કેવા છો, તમે થોડુંક તમે માર્ક કરજો કે તમારામાં કેટલો ચેન્જ આવ્યો છે. ભલે નાનો ચેન્જ આવ્યો હશે પણ આવ્યો તો હશે જ.
ધીરે ધીરે પેલા તમને અમુક વસ્તુ ઈર્ષા થાય કે આપણે કોઈ નાની નાની બાબતમાં ઝઘડો કરતા હોઈએ કે ગમે તે આપણે ઘરમાં પણ એવા ઘણા વ્યક્તિઓ સાથે આપણે આપણા જે ઘરમાં અંગત હોય છે એની સાથે પણ આપણે ઘણીવાર કહેવાય ને કે ઉતરી જતા હોય છે નાની નાની બાબતમાં, કહેવાય ને નાની વાતનું વતેસર કરીને આપણે વિવાદમાં ઉતરી જતા હોય છે. પણ આપણામાં હવે તમે જુઓ ને તો ઘણો ફેરફાર આવી ગયો. તમે માર્ક કર્યો, તમે આજે વિચારજો કે તમારામાં શું શું ફેરફાર આવ્યો છે. એટલે આપણામાં પ્રભુપાદ કહે છે દેવી ગુણોનો વિકાસ થવા માંડે છે આપણામાં ધીમે ધીમે. ભલે હું એમ નથી કહેતી કે તરત જ થશે, 5 વર્ષ થશે, 10 વર્ષ થશે, ઇવન કોકને 1 વર્ષમાં પણ થઈ જાય, કોકને 5 વર્ષમાં પણ થાય ને કોકને જીવન જીવે ત્યાં સુધી અંત આવે ત્યારે પણ થઈ શકે એનામાં એ પરિવર્તન. પણ આ બધું પરિવર્તન કેવું છે? ધીમે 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 થતું પરિવર્તન છે. અને પછી તમને કેવું જગત અને દુનિયાના સરળ લોકો માટેનું આનંદ અને શાંતિભર્યું નિવાસન. પછી તમને આમ થોડીક શાંતિ લાગે, એમ થાય કે ના જગતમાં શાંતિ છે થોડીક. તમે જયારે ભગવાનનું નામ લેવાનું, ભક્તિ કરવાનું શરૂ કરો ને ત્યારે. એનું કારણ શું કામ કે આપણી જે પોતાની આપણી મેઇન જે આપણી જે કહેવાય ને સ્થિતિ, આપણી જે માનસિક જે કહે ને આત્માની જે સ્થિતિ છે ને એ આ જ છે, શાંતિ. આત્માની સ્થિતિ શાંતિ જ છે. એટલે ધીમે ધીમે આપણામાં જે દેવી ગુણો છે ને આવતા જાય છે. ભગવાનની આવી વ્યક્ત કે અવ્યક્ત ઉપાસના વગર મનુષ્યના બધા સદગુણો પોતાની બંધારણીય સ્થિતિ વિશેની ગેરસમજોને લીધે ઢંકાઈ જાય છે. આપણામાં આ બધા દેવી ગુણો છે જ આત્મામાં, પણ આપણે જયારે આ ભૌતિક જગતમાં આવી જાય છે ને ત્યારે આપણા બધા દેવી ગુણો ઢંકાઈ જાય છે. એટલે આપણે આ બધા દેવી ગુણો ધીમે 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 એનો વિકાસ કરવાનો છે. એટલે ઈ કેવી રીતે થશે? ભગવાનના દિવ્ય નામનું કીર્તન કરવાથી, પછી દિવ્ય ધ્વનિ. મેં તમને કીધું તો દિવ્ય ધ્વનિ કહેવાય છે. આ ભગવાનનું જે નામ છે, ભગવાનનું આપણે જે આ ભાગવતમ છે એ દિવ્ય ધ્વનિ કહેવામાં આવે છે. અને આવા ઉન્નત જ્ઞાન વગર સમગ્ર જગત મનુષ્ય માટે એક નરક સમાન બની જાય છે. જો આવું તમારામાં જ્ઞાન નહીં હોય તો તમને જગત નરક જ લાગશે. તમે ઘણીવાર સાંભળતા હશો કે ભૌતિક જીવનમાં ઘણીવાર આપણને આપણા સગા સંબંધી હોય કે કોઈ પણ હોય આપણને બોલશે તે તો મારું જીવન નર્ક જેવું કરી નાખ્યું છે. આપણે ઘણીવાર એવું સાંભળ્યું છે. પણ સાચું છે કે આપણામાં જ્યાં સુધી આ દેવી ગુણો નહીં આવે ત્યાં સુધી બધાને નર્ક જેવું જ જીવન લાગવાનું છે. પણ જેવું તમે ભગવાનના નામનું દિવ્ય ધ્વનિનું સ્મરણ કરશો, દિવ્ય ધ્વનિ સાંભળશો, ભાગવતમ સાક્ષાત ભગવાન જ છે, તો જ્યારથી ત્યારે તમે કરશો ત્યારથી તમે તમારા દૈવિક ગુણોનો વિકાસ થશે અને તમે જગતને બહુ જ સારી રીતે જોતા થઈ જશો કે જગત બહુ જ સરસ છે. એટલે ભગવાને આ જે છેલ્લું આપણને જે પ્રભુપાદે આપણને આપ્યું છે એ ખૂબ જ સરસ સમજવા જેવું છે કે જ્યારથી તમે ભગવાનની ભક્તિમાં આગળ વધશો ત્યારથી તમારામાં દૈવી ગુણો નો વિકાસ થવા માંડશે અને તમને જગત પણ શાંતિ ભર્યું અને એકદમ આનંદ કહેવાય ને કે આનંદ. આત્માની સ્થિતિ શું છે? આનંદ છે, સચ્ચિદાનંદ સ્વરૂપ છે આત્માનું. એટલે ત્યારથી તમને આનંદ લાગવા લાગશે. બસ આટલું કહીશ કે આમાં સમજવા જેવું ઈ જ છે કે જ્યારથી તમે આ શરૂ કરી દેશો ત્યારથી તમારામાં આ બધા દેવી ગુણોનો વિકાસ થશે અને તમારામાં ભગવાનની ભક્તિની પ્રેમ સબર ભક્તિ તમને પ્રાપ્ત થશે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. માતાજી કાલે 11 છે. હા માતાજી, હા કાલે 11 છે. બધાને ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી યાદ કરવા માટે. કાલે 11 છે અને પહેલેથી જ બધી તૈયારી કરી રાખવી અને વધારે પડતું જાપ કરી શકીએ, ભગવાનના નામનું ભાગવતમ વાંચી શકીએ, એના માટે આપણે તૈયાર રહેવું જોઈએ. અને આમાં એક હું તમને એક કહેતા ઈ પણ ભૂલી ગઈ છું કે આપણે જે ભગવદ ગીતાનો 5મા અધ્યાયનો 29મો શ્લોક છે ને એમાં પ્રભુપાદે જે પહેલું લખેલું છે ને કે પરમેશ્વર ભૌતિક અને આધ્યાત્મિક સર્વલોકના દ્રષ્ટા છે. બીજા શબ્દોમાં પરમેશ્વર સકળ લોકના પરમ ભોગતા અને હિતાધિકારી છે. એટલે તમે
પાંચમા અધ્યાયનો 29મો શ્લોક છે એને રિલેટેડ આ બહુ જ સરસ સમજવા જેવું છે કે ભગવાન આપણા પરમ ભોગતા છે. ભોગતારામ સરસ છે. ભોગતારામ યજ્ઞ તપતામ સર્વલોક મહેશ્વરમ સુરદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. એટલે આને એકદમ લાગુ પડે છે, કેમ કે તમે જયારે ભગવાનને ભોગતા સમજશો, તમારા હિતેશુ સમજશો, મિત્ર સમજશો અને સમસ્ત ગ્રહો અને દેવોના પરમેશ્વર સમજશો, ત્યારે જ તમે શાંતિ પામી શકશો. આપણે આને શાંતિ શ્લોક કહીએ છીએ ને, શાંતિ માટેનો શ્લોક કહીએ છીએ. આપણે પાંચમા અધ્યાયનો 29મો શ્લોક છે એ આપણે શાંતિનો શ્લોક છે. બસ એટલું જ કહેવાનું હતું. અમરીશ પ્રભુજી, આજે કોઈ છે સુદામા સેવામાં? ના માતાજી, કોઈ નથી. ઓકે, તો પછી હું મીટિંગ એન્ડ કરું છું. હરે કૃષ્ણ. આજે થોડીક 5 મિનિટ વધારે થઈ ગઈ છે, મને માફ કરજો. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ.